નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ દસાણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે યુનિટ 1 કેન યુ ઇન્સ્ટોલ લવ બરાબર એ પાઠ આપણે શરૂ કરેલ છે. કેન યુ ઇન્સ્ટોલ લવ છે પાઠ આપણે એક પેરેગ્રાફ એટલે કે એક લેક્ચર છે આપણે સમજ્યા છે. ઓકે, હવે આપણે છે એ નેક્સ્ટ પેરેગ્રાફ છે એ સમજશું, જેમાં કસ્ટમર અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ વિશે જે વાતચીત થાય છે. કસ્ટમર છે એ જ્યારે શોપ પર જાય છે, એટલે કે મેડમ હોય છે એ શોપ પર જાય છે અને શોપ પર જઈને છે જ્યારે કસ્ટમર સર્વિસ એટલે CSR આપણે શોર્ટમાં આપણે બોલશું CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ. ત્યારે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એને એમ કહે છે કે તમે પ્રેમને ઇન્સ્ટોલ એટલે કે કેન યુ ઇન્સ્ટોલ લવ, શું તમે પ્રેમને સ્થાપિત કરી શકો છો? ક્યાં કરવાનો છે પ્રેમને સ્થાપિત? હાર્ટ, હૃદયમાં. બરાબર. હવે આગળ છે વાતચીત થાય છે, જોઈએ છે અહીં લખ્યું છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે કે what programs are running ma'am? What programs? મેડમ કયા પ્રોગ્રામ ચાલુ છે? મેડમ એવું કહે છે ને કે થોડાક લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું બરાબર કે અમુક પ્રોગ્રામ છે, કેટલાક પ્રોગ્રામ ચાલુ છે, એટલે CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે કે કયા પ્રોગ્રામ ચાલુ છે. કસ્ટમર કહે છે જો લેટ મી સી ચાલો મને જોવા, ચાલો જોઈ લો કયા કયા પ્રોગ્રામ ચાલુ છે. આ ખાસ સમજો, આખા યુનિટમાં આ જે વર્ડ્સ આવે છે જે હું કન્સેપ્ટ સમજાવું ખાસ યાદ રાખજો. તમને આના પહેલા એક પીડીએફ એક પિક્ચર પણ મોકલવામાં આવશે, જેમાં પણ આના મીનિંગ હશે. બરાબર, એમાં મીનિંગ હશે એટલે તમને વ્યવસ્થિત સમજાશે. આઈ હેવ કયા પ્રોગ્રામ ચાલુ છે? વેરી છે આઈ હેવ પાસવર્ડ. પાસવર્ડ એટલે કે જે પાસવર્ડ ભૂતકાળ, હર્ટ એટલે દુઃખ, ભૂતકાળના દુઃખ. ઘણી વખત આપણે કદાચ કોઈ ભૂતકાળમાં કંઈક પ્રોબ્લેમ થયો બરાબર તો એ આજે આપણા હૃદયમાં બરાબર તો એ પહેલા તો આ જે સોફ્ટવેર છે એ કાઢવો. જે વ્યક્તિ પ્રત્યે ભૂતકાળનો કોઈ દુઃખ હોય ને એ વ્યક્તિ પ્રત્યે કોઈની લાગણી ન આવે, પ્રેમને સ્થાપિત કરવો હોય તો એ સોફ્ટવેર શું કરવું પડે? કાઢવો પડે. જો અહીંયા પ્રોગ્રામ ચાલુ છે I have password low steam નો મીનિંગ થાય જે નીચો ખ્યાલ, કોઈ પણ વસ્તુનો છે નીચો ખ્યાલ અથવા અનાદર પડે આપણે કહી શકીએ. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે આપણે નીચી હલકી વિચારસરણી જેને કહેવાય રાખતા હોય એને શું કહેવાય? લો સ્ટીમ. તો એ વ્યક્તિ પ્રત્યે કોઈ લાગણી ન આવે તો ઈ સોફ્ટવેર પણ ચાલુ છે એટલે એને શું કરવો પડશે? કાઢવો પડશે. ત્યાર પછી લો સ્ટીમ, ત્યાર પછી છે ગ્રજ. બરાબર, ગ્રજ નો મીનિંગ થાય કડવાહટ. જો કોઈ પણ વ્યક્તિ પ્રત્યે આપણને છે કડવાહટ હોય તો એ વ્યક્તિ પ્રત્યે પણ આપણને લાગણી નથી આવતી. જોઈએ અહીં એ સોફ્ટવેર પણ ચાલુ છે, ગ્રજ એટલે કડવાહટનો સોફ્ટવેર ચાલુ છે. ત્યાર પછી છે રેઝનમેન્ટ. રેઝનમેન્ટ નો મીનિંગ થાય અણગમો. જોજો કોઈ વ્યક્તિ પ્રત્યે આપણો અણગમો હોય એટલે એ વ્યક્તિ આપણે ગમતું જ નથી એમ. હવે વ્યક્તિ આપણે ગમતું નથી એટલે આપણે એના પ્રત્યે છે લાગણી સ્વાભાવિક છે. તો જો આ એ પણ પ્રોગ્રામ ચાલુ છે એટલે એનો મીનિંગ એમ કે જો પ્રેમ સ્થાપિત થશે નહીં. આપણે પ્રોગ્રામ જ્યાં સુધી ચાલુ છે આપણા મનમાં પણ હૃદયમાં
ત્યાં સુધી કોઈના પ્રત્યે લાગણી આવશે જ નહીં. બરાબર? એટલે છે જો પ્રશ્નમાં કે I have password, losing, grudge and resentment. તો running એટલે ચાલુ, રાઈટ? ના આપણે કોમ્પ્યુટરની ભાષા છે. ભાષા કઈ પ્રકારની છે? કોમ્પ્યુટરની ભાષા છે. એટલે આ પાઠને એવી રીતે રજૂ કર્યો છે ઇમોશનલ લાગણીશીલ પાઠ છે. પણ આપ્યો છે થોડો ટેકનિકલી આમ કોમ્પ્યુટરની ભાષામાં પાઠ આપ્યો છે. બરાબર? એટલે કે I have password, losing, grudge, resentment, running right now. કે અત્યારે છે મારા losing નું મીનિંગ શું થાય? અનાદર અથવા તો નીચો ખ્યાલ, કડવાહટ, અણગમો અને ભૂતકાળના દુઃખો છે. પ્રોગ્રામ ચાલુ છે. પણ તમે આમને બોલો તો હાલે, પાસવર્ડ, losing, grudge, resentment. બરાબર? એ રીતે બોલો તો પણ ચાલે. હવે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ શું કહે છે? જો નો પ્રોબ્લેમ. શું કહે છે? નો પ્રોબ્લેમ. એટલે કઈ વાંધો નહીં. લવ વિલ ઓટોમેટિકલી નો મીનિંગ શું થાય? આપોઆપ ઇરેઝ એટલે કે કાઢી નાખવું, ભૂસી નાખવું. ઇરેઝ નો મીનિંગ શું થાય? કાઢી નાખવું, ભૂસી નાખવું. પાસવર્ડ એટલે કે ભૂતકાળના દુઃખને એ પ્રેમ છે. From your permanent memory. Permanent. જો આપણે ટેમ્પરરી આવે આ અનપર્મનન્ટ આવે. જો અમુક વસ્તુ આપણા મગજમાં પડે કે ટેમ્પરરી હોય, અમુક પરમેનન્ટ, અમુક વસ્તુ પરમેનન્ટ યાદ થઈ જાય, અમુક ટેમ્પરરી હોય અને અમુક વસ્તુ ટેમ્પરરી હોય. આપણે ભૂલે કે 5 દિવસ પહેલા સેલ્સ કોર્પોરેશનનું સરકાર બધા ભૂલે. કે યાદ રાખવાની કોઈ જરૂર નથી. શું યાદ રાખે? પરીક્ષામાં પૂછવાનું છે. બરાબર? એટલે ઈ ટેમ્પરરી મેમરી કહેવાય. પરમેનન્ટ મેમરી એટલે એવી ઘટના જે આપણે આખી જિંદગી કદાચ ભૂલી જશું. એટલે એ છે કે નો પ્રોબ્લેમ, લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસવર્ડ ફ્રોમ યોર પરમેનન્ટ મેમરી. કઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. એમ છે આપોઆપ તમારી કાયમી યાદી, પરમેનન્ટ મેમરી એટલે શું થાય? કાયમી યાદી. મેમરી એટલે યાદીમાંથી જે પાસવર્ડ છે એને દૂર કરી નાખશે, ભૂસી નાખશે. એ જો પ્રેમ આવી જાય એના પ્રત્યે પછી કાળનું ભૂલી જવાય છે. આમાં હોય એના પ્રત્યે કંઈક આપણે હોય કે જે કંઈ હોય એ બધું શું થઈ જાય? એકવાર લાગણી આવવી. ત્યાર પછી છે but it will no longer disrupt. disrupt એટલે બીજા કોઈને disturb કરો, ખલેલ પહોંચાડો. other programs, બીજા પ્રોગ્રામ, પરંતુ તે બીજા પ્રોગ્રામને કોઈ ડિસ્ટર્બન્સ એટલે કે અસર કરશે નહીં. બાકી જે બીજા પ્રોગ્રામને કોઈ અસર ન કરતી જેમ છે એમ જ રહે. બરાબર? love will eventually નો મીનિંગ થાય સમયાંતરે અથવા ધીમે ધીમે. love will eventually override. જો આ શબ્દ એક સમજવાનો જરૂર છે. override એટલે ઉપર ઓવરલાપ, ઓવર એટલે ઉપર, રાઈટ એટલે લખવું. એનો મીનિંગ એવો નથી ઉપર લખવું. ઓવરરાઇડ નો મીનિંગ થાય એનો કાબુ મેળવવો. શું થાય? કાબુ મેળવવો. એને શું કહીશું આપણે? ઓવરરાઇડ કહીશું. બરાબર? eventually override losing. itu to L O W. બરાબર? losing એટલે અનાદર તો નીચો ખ્યાલ. એ પ્રેમ છે ધીમે ધીમે સમયાંતરે. બરાબર? સમયાંતરે નીચા ખ્યાલ ઉપર અથવા losing ઉપર કાબુ મેળવશે. કોઈ પ્રત્યે નીચો ખ્યાલ હોય તો એની કાબુ થઈ જાય. પછી આપણી પ્રત્યે શું થઈ જાય? આદર આવી જશે. કોઈ વ્યક્તિ પ્રત્યે લાગણી વધે એટલે વ્યક્તિ પ્રત્યે આદર, રિસ્પેક્ટ સ્વાભાવિક છે. બરાબર? losing, however, you have to completely turn off grudge. However, you have to, તમારે ફરજિયાત આ ડેવલપ કરવાની કમ્પલસરી
You have to completely turn a grudge એટલે કડવાહટ and resentment એટલે કે અણગમો grudge એટલે આપણે આગળ સમજે grudge એટલે મીનિંગ શું થાય કડવાહટ resentment નો મીનિંગ શું થાય અણગમો એ આ ઉપરાંત તમારે કડવાહટ અને અણગમો બંધ કરવા જ પડશે આ કરવા જ પડે સ્વાભાવિક છે લાગણી આવે એટલે આ બધું બંધ કરી દેવું પડે ઈ પેલા બંધ કરી દેવું પડે તો લાગણી આવે ને સ્વાભાવિક છે આપણે કોઈ પ્રત્યે કડવાહટ હોય ત્યાં સુધી શું રહેવાનું નું આવે એટલે અહીં શું કરવું પડે કાઢવું પડે બરાબર એટલે અહીં છે રેસિપેન્ટ those programs આ પ્રોગ્રામ પ્રિવેન્ટ નો ખાસ યાદ રાખજો પ્રિવેન્ટ કરવું એટલે રોકવું કે તે પ્રેમને રોકે છે શેમાંથી રોકે છે from being properly installed ચોક્કસ રીતે સ્થાપિત થવા તે પ્રેમને ચોક્કસ રીતે સ્થાપિત કરતા રોકે છે કડવાહટ હોય ત્યાં સુધી જે પ્રેમ આવે તે ચોક્કસ રીતે ન આવે હા કદાચ થોડું ઘણું રે બરાબર can you turn those of men શું તમે મેડમ એને બંધ કરી શકો છો મેડમને પૂછે છે આ સ્વાભાવિક છે આપણે બંધ કરી શકતા જ હોઈએ છીએ બરાબર તો એ પ્રોગ્રામને બંધ કરી શકાય પણ હા એક વસ્તુ છે લાગણીને ઇન્સ્ટોલ કરતા પહેલા પ્રેમને ઇન્સ્ટોલ કરતા પહેલા આ બધા પ્રોગ્રામ કાઢવા પડે આપણા મગજમાં જે કાંઈ છે આપણા મનમાં જે કાંઈ છે આ પ્રોગ્રામ કાઢવા પડે ઓકે સ્થાપિત થાય ઓકે હવે જોઈએ ફરી વાર પાછળ બતાવું છું કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ CSR ને છે what programs are running here મેડમ કયા પ્રોગ્રામ ચાલુ છે કસ્ટમર કે છે let me see ચાલો મને જવાબ I have password losing grudge resentment right now કેવા પાસવર્ડ એટલે ભૂતકાળ નતું losing એટલે another grudge એટલે કડવાહટ resentment એટલે અણગમો પ્રોગ્રામ ચાલુ છે આ ચાર શબ્દો ખાસ યાદ રાખજો બરાબર ચાર શબ્દો ખાસ યાદ રાખજો આ પાઠને સમજવા માટે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ નો પ્રોબ્લેમ again love will automatically erase password from your permanent memory એ કઈ વાતો એ પ્રેમ છે આપો તમારી કાયમી યાદીમાંથી પાસવર્ડ ને દૂર કરશે but it will no longer disrupt other programs પરંતુ તે બીજા પ્રોગ્રામને અસર કરશે ને ખલેલ પહોંચાડશે નહીં love will eventually override lose પ્રેમ છે એ ધીમે ધીમે losing એટલે એના તરફ અસર કરશે however you have to completely turn off grudge resentment આ સિવાય તમારે સંપૂર્ણ રીતે કડવાહટ અને અણગમો બંધ કરવો જ પડશે those program prevent love from being properly installed ત્યાં પ્રોગ્રામ છે પ્રેમને સ્થાપિત કરતા ચોક્કસ રીતે સ્થાપિત કરતા રોકે છે can you turn off those documents so મેડમ તમે તેને બંધ કરી શકો છો આ તો બીજો પેરેગ્રાફ એનસીટી રાખી છે આના દ્વારા તમને સ્પેલિંગ મોકલવામાં આવશે બધા સ્પેલિંગ છે વ્યવસ્થિત છે બધા વિદ્યાર્થીઓ પાકા કરવાના છે ખાસ તો આમ જે શબ્દો છે જે ટેકનિકલી ભાષામાં જે કોમ્પ્યુટર લેંગ્વેજના જે શબ્દો છે ખાસ કરવાના છે અને એના દ્વારા તમને ખ્યાલ આવશે પાઠ કેવી રીતે સમજી શકાય તો તમે ડીપમાં સમજી શકશો ઓકે અહીં સુધી રાખીએ છીએ